હવે આગળ વાત કરીએ તો કરજણમાં ગણેશજીની ભાવભીની વિદાય મોટી સંખ્યામાં ગણેશ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. 10-10 દિવસનો આતિથ્ય માણ્યા બાદ ભાવભક્તિપૂર્વક કરજણ નગરમાં દિંદારા દેવની શોભાયાત્રા યોજાઈ હતી. 10-10 દિવસ સુધી ગણેશ ભક્તોએ ગજાનની પૂજા અર્ચના તેમજ આરાધના કરી ગણેશમય બની ગયા હતા. આજે 10મા દિવસે નારેશ્વર નર્મદા નદીમાં ગણેશજીને કરાયા વિસર્જન કરવામાં આવ્યા હતા. નારેશ્વર નદી કિનારે મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા કરજણ પોલીસ ફાયર વિભાગ મેડિકલ ટીમ નર્મદા કિનારે ખડે પગે તૈનાત કરાઈ હતી. કરજણ નાયબ કલેક્ટર ધારાસભ્ય અક્ષય પટેલ ખડે પગે હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નર્મદા કિનારે ફાયર વિભાગ પોલીસો દ્વારા દોરડાની બાઉન્ડરી બનાવી કોઈ પણ વ્યક્તિને નર્મદા નદીમાં એન્ટ્રી આપવામાં આવી ન હતી. ફાયર વિભાગના કર્મીઓ સ્થાનિક તરવૈયા પોલીસ બોટમાં મૂકેલ ગણેશજીને નર્મદા નદીમાં પધરાવવાની કામગીરી કરી હતી. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે નારેશ્વર ખાતે ગણેશ ભક્તો માટે ભંડારો શરૂ કર્યો હતો. ગણેશજીના વિસર્જન કરવા આવતા તમામ ગણેશ ભક્તોને જમાડવાની સરાહનીય કામગીરી કરી હતી. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ સહિત તેમનો પરિવાર પોતાના હાથે ગણેશ ભક્તોને પીરસી જમાડતા જોવા મળ્યા હતા. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે અંદાજિત 20,000 ભક્તો જમી શકે તેટલું જમવાનું બનાવ્યું હતું. યાકુબ પટેલ, ZSTV, કરજણ. હવે આપણા પ્રાંતિજ શહેરમાં ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, પ્રાંતિજ શહેરમાં સૌથી મોટી ડિસ્પ્લે ધરાવતો શોરૂમ. ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ ફ્રીજ, LED ટીવી, AC, કુલર, વોશિંગ મશીન, ઘરઘંટી, ઓવન, મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. દરેક ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓ ખૂબ જ વ્યાજબી અને સ્ટાન્ડર્ડ કંપનીની હાજર સ્ટોકમાં મળી રહેશે અને સરળ હપ્તે વગર વ્યાજે મળશે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સની ચીજ વસ્તુઓ ખરીદવા માટે આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. સ્થળ 456 પ્રમુખ સંગમ કોમ્પ્લેક્સ, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 8509664 પટેલ. અમારી બીજી બ્રાન્ચ ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, B2425 સેતુ સ્ક્વેર કોમ્પ્લેક્સ, મોટા ચિલોડા. મોબાઈલ નંબર 9898084803. રાજ પટેલ.